થોડી પેલું લઈ લઈએ, મત્સ્ય અવતારની કથા લઈ લઈએ. સત્સંગી જીવનમાં સત્સંગી જીવનમાં લખ્યું છે કથા વાંચવી. હા, એમાં લખ્યું છે વાંચવી. ડિહાઇડ્રેશન થઈ જાય. તમારે નહીં પીવાનું, તમારે નહીં પીવાનું. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતઃ શાર્થેષુ વિયઃ સ્વરા તેને બ્રહ્મહૃદયાદિકવયે મુહ્યન્તિ સૂરયઃ तेजो वारि मृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि सत्यं परं धीमहि। ओम अवतारी श्री स्वामी नारायणाय नमो नमः। ओम श्री सहजानंद स्वामी ने नमो नमः। ओम श्री हरि कृष्णाय नमो नमः। ओम श्री घनश्यामाय नीलकंठाय नमो नमः। स्वामीनारायण हरे। पवित्र चैत्र मास चाली रह्यो छे। चैत्र मास ए भगवाननी भक्ति आराधना करवानो महीनो। 9 દિવસ શક્તિની ઉપાસના લોકો કરે છે અને સાથે સાથે ચૈત્ર મહિનામાં 3 ભગવદ અવતારોના પણ 4 ભગવદ અવતારોના પ્રાગટ્ય ઉત્સવ પણ આવે છે। આજે મત્સ્ય જયંતિ, રામ ભગવાનનો પ્રાગટ્ય, શ્રી હરિનો પ્રાગટ્ય અને સાથે સાથે કુર્મ ભગવાનનો પ્રાગટ્ય। તો આવી રીતે 4 ભગવાનના પ્રાગટ્ય તો ખાલી ચૈત્ર મહિનામાં જ આવે છે। એટલે આ મહિનો એ ભક્તિનો મહિનો છે। પણ લોકોને અત્યારે ટાઈમ છે નહીં। હનુમાન જયંતિ, હા, ચૈત્રી પૂનમના હનુમાન જયંતિ। તો આવી રીતે આખો મહિનો ભક્તિનો મહિનો છે। શ્રીમદ ભાગવત પુરાણ અષ્ટમ સ્કંદ અને 24મા અધ્યાયમાં વ્યાસજીએ ટૂંકમાં મત્સ્ય ભગવાનના અવતારની કથાનું વર્ણન કરેલું। પરીક્ષિત રાજા ગુરુદેવ સુખદેવજી મહારાજને પ્રશ્ન કરે છે, ભગવન શ્રોતુમ ઈચ્છામિ હરેર અદ્ભુત કર્મણા અવતાર કથા માધ્યમ माया मत्स्य विडंबनम। શું કહે છે? પરીક્ષિત રાજા સુખદેવજી મહારાજ ગુરુદેવને પ્રશ્ન પૂછે છે કે હે ભગવાન, અદ્ભુત કર્મ કરનારા ભગવાન શ્રી હરિની
આદિકાળની મત્સ્ય અવતારની કથા પણ મને સાંભળવાની ઈચ્છા, જે કથામાં ભગવાને માયાથી મત્સ્યનું રૂપ લીધેલું વર્ણવાયેલું છે અને માછલાનું રૂપ તો જગતમાં નિંદ્ય તમોગુણી સ્વભાવનું દુસ્સહ પ્રકૃતિનું ગણેલું, છતાં પણ પરમેશ્વરે પોતે કર્મથી બંધાયેલા હોય તેમ જેને માટે એ માછલાનું રૂપ લીધું હતું તે સઘળું ચરિત્ર આપ મને કહેવા માટે યોગ્ય છો, કારણ કે ઉત્તમ કીર્તિવાળા ભગવદ અવતારના તમામ ચરિત્ર સર્વલોકને કલ્યાણ આપનારા જ છે, એમાં કોઈ અધિક ન્યૂન નથી, કોઈ અધિક ન્યૂન નથી. ઘણા એમ કે આ કૃષ્ણ ભગવાનના આટલા ચરિત્રો કલ્યાણકારી, એટલે તમે કોણ નક્કી કરવાના કે ભગવાનના આટલા ચરિત્રો કલ્યાણકારી છે બીજા નથી? એટલે આવી સમજણ એ ખોટી સમજણ, આપણે એવી ક્યારે સમજણ રાખવી નહીં. ભગવાનના બધા જ ચરિત્રો કલ્યાણકારી જ છે. ભગવાનનો પૃથ્વી ઉપર અવતાર ધરવાનું કારણ જ કલ્યાણ આપવાનું છે, તો પછી બધા ચરિત્રો કલ્યાણકારી જોઈએ. એમાં અધિક ન્યૂન એ મનુષ્ય પોતાની કલ્પનાથી નક્કી કરે એ યોગ્ય કહેવાય નહીં. સુખદેવજી મહારાજ કહે છે, ગાય, બ્રાહ્મણો, દેવ, સાધુ સંતો, વેદ, ધર્મ અને અર્થ, આ બધાની યુગે યુગે રક્ષા કરવાની ઈચ્છા ધરાવનારા પરમેશ્વર જ જાત જાતના વિગ્રહ ધારણ કરે છે. જેમ વાયુ ઉચ્ચ કે નીચ સર્વ પ્રાણીઓમાં સમાન રીતે વિચરે છે, છતાં પણ વાયુને ઉચ્ચ કે નીચ પણ ક્યારેય પ્રાપ્ત થતું નથી, એમ પરમેશ્વર પણ બુદ્ધિના ગુણોને લીધે ઉચ્ચ નીચ યોનિમાં પ્રાદુર્ભાવ પામે, છતાં પણ એ તો સર્વ જીવ પ્રાણી માત્રના સાક્ષી અને નિયંતા રૂપે જ વિચરતા હોય, એને માયાનો પાસ લાગતો નથી. પોતે નિર્ગુણ છે એટલે માયાના ત્રણ ગુણોને અંગીકાર કરવા છતાં પણ સત્વ, રજ અને તમ એ ત્રણ ગુણો એને સ્પર્શી શકતા નથી. ગયા કલ્પના અંતે બ્રહ્માના નિદ્રાકાળ નિમિત્ત પ્રલય સમયે પૃથ્વી વગેરે લોકો સમુદ્રમાં ડૂબી ગયેલા. બ્રહ્માજીનો સંકલ્પ હતો સુવાનો, એટલે એમને નિદ્રા આવી ગઈ. બ્રહ્માજી તો સ્વતંત્ર છે, એમણે સુવાનો સંકલ્પ કર્યો એટલે એમને નિદ્રા આવી ગઈ. એટલે બન્યું એવું કે અચાનક હયગ્રીવ નામના બળવાન અસુરે બ્રહ્માજીના મુખમાંથી સમીપમાં નીકળતા વેદોને ચોરી લીધા. આપણે પણ તમે જુઓ, ટ્રેનમાં જતા હોઈએ અને જરાક ગાપ લઈ રાખીએ તો શું થાય? પાકીટ જતું રહે ને. બોમ્બેની ટ્રેનમાં જાઓ અને વધારે ખબર હોય, એક તો ભીડ એટલી બધી હોય, એમાં તમે જો જરાક તમારું નજર ચૂકવી જાય તો ઓલાને તો રોજનો ધંધો હોય તો ખબર ન પડવા દે કેવી રીતે પાકીટ તમારા ખીચામાંથી જતું રહ્યું ખબર પડે નહીં. એમાં હયગ્રીવ અસુર પણ ખૂબ બુદ્ધિશાળી હતો, કારણ કે જગત સૃષ્ટા બ્રહ્માજીના મુખમાંથી નીકળતા વેદોને ચોરવા એ કઈ નાની સૂની વાત છે? કોઈ સામાન્ય જીવનું, સામાન્ય અસુરનું કામ નથી. એટલે હયગ્રીવ મહાબળવાન અસુર હતો. હયગ્રીવનું તે કાર્ય અંતર્યામી નારાયણે જાણી લીધું અને વેદોને પાછા બ્રહ્માજીને લાવી આપવા માટે મત્સ્યનું એક અલૌકિક સ્વરૂપ ધારણ કર્યું. દૈત્યનો નાશ કરી વેદો પાછા લાવી અને પોતે સમુદ્રમાં શાંતિથી વિહાર કરવા લાગેલા હતા. તે સમયે સત્યવ્રત નામે કોઈ મહાન રાજર્ષિ મુક્તિની ઈચ્છાથી નારાયણ પરાયણ થયો હતો. આમ તો રાજાઓ એ જલ્દી ભક્તિ પરાયણ થાય નહીં, કારણ કે રાજ સુખમાં જ એને મજા આવે. પણ આ રાજા છે એ મુમુક્ષુ હતો, અંતરમાં મુમુક્ષુતાના અંકુર ઉદય થયા એટલે પોતાનો અંધકાળ સુધારવા માટે નારાયણ પરાયણ થઈ ગયો અને કેવળ જળ પી અને તપ કરવા લાગ્યો. શું પીએ છે? ખાલી જળ. વિચાર કરો કેટલું અઘરું છે. આપણે નિર્જળા એક કરવાની હોય તો માથું ખંજવાડીએ, ચાલો એક દિવસ કેમ પસાર થશે.
નિર્જળા તો આમ તો નિર્જળામાં તો જળે ન પીવાનું હોય, કદાચ પાણી પીને ઉપવાસ કર્યો હોય તો એક દિવસ પણ આપણે રહી શકીએ નહીં, ઊંચા નીચા થઈ જઈએ અને એમ વિચારે ક્યારે બારસ આવે, સવારના 4 વાગે નાહી ધોઈએ જલ્દી પાણી પીએ. આને તો મુક્તિ માટે શું કર્યું? જળ પી અને તપ શરૂ કર્યું. સત્યવ્રત મહાકલ્પમાં સૂર્યના પુત્ર શ્રાદ્ધદેવ નામે પ્રખ્યાત છે. એક સમયે સત્યવ્રત રાજા કૃતમાલા નદીમાં પોતાના પૂર્વજોને જળ તર્પણ કરતા હતા. તેવા સમયે ખોબાના પાણીમાં અચાનક કોઈ મત્સ્ય આવી ગયું. ક્યાં આવી ગયું? ખોબામાં. અને તે દ્રાવિડ દેશના રાજાએ ખોબામાં આવેલી માછલીને પાછી નદીમાં નાખી દીધી. માછલીને શું કરવું? એટલે એને શું કર્યું? આપણા ખોબામાં સમુદ્રમાં સ્નાન કરતા હોય ને ખોબામાં આપણે આમ જળ અર્પણ કરતા હોય, અચાનક માછલી આવી જાય તો આપણે શું કરીએ? પાછી પાણીમાં નાખી દીધી, કારણ કે એ જીવતી રહે. એટલે એને પણ નદીના પાણીમાં માછલીને પાછી નાખી દીધી. તે વખતે મહાદયાળુ તે રાજાને ઘણી દયા ઉપજે તેમ એ માછલી કહેવા લાગી કે હે દીનવત્સલ રાજા, આપ જાણો છો કે જળમાં રહેનારા જંતુઓ પોતાની જાતિ વાળાઓને પણ ખાતા ડરતા નથી, ગભરાતા નથી, સંકોચ અનુભવતા નથી અને ખાઈ જાય છે. શું થાય? જળમાં શું થાય? જે નાના નાના હોય એને મોટા હોય એ ખાઈ જાય. મોટું માછલું હોય તો એ નાનું માછલાને ખાઈ જાય. બીજા પણ એવા ઝેરી જીવજંતુ મોટા હોય, ઓક્ટોપસ જેવા, એવા નાના નાના બધાને ખાઈ જાય, કે એ તો બધા માંસાહારી હોય. એટલે માછલી કહે છે કે હું તો ભયભીત છું, મને રાકડીને નદીના જળમાં તમે પાછી મરવા માટે કેમ નાખી દો છો? ફરિયાદ કરે છે રાજાને કે તમે તો દયાળુ સ્વભાવના હોવા જોઈએ અને આવી રીતે મને પાછી નદીમાં નાખી દો એ યોગ્ય કહેવાય નહીં. રાજા સત્યવ્રત જાણતો નહોતો કે આ કોણ છે, શેના માટે મારી પાસે દયાની યાચના કરે છે. એટલે તો કઈ ખબર હોય નહીં કે માછલી સામાન્ય નથી. એટલે પોતાની ઉપર પ્રીતિથી કૃપા કરવા માટે ભગવાને જ આ મત્સ્ય રૂપ લીધું છે. તેથી તેણે માછલીની રક્ષા કરવા માટે મનમાં વિચાર કર્યો અને તે દયાળુ રાજા માછલીના ઘણા દીન વચનો સાંભળી અને એને પોતાના કમંડળના જળમાં મૂકી અને પોતાના આશ્રમમાં પાછી લઈ આવ્યો. કારણ કે માછલી એટલે પાણીમાં તો રાખવી જ પડે, એટલે કમંડળમાં પાણી ભર્યું અને એની અંદર માછલી મૂકી અને પોતાના જે આશ્રમ હતો, જે તપ કરતા હતા રાજાજી, ત્યાં લઈ આવ્યો. પણ હવે અચાનક રાત્રિના સમયે એક વિચિત્ર ઘટના ઘટી. માછલી માત્ર એક જ રાત્રિમાં કમંડળમાં એટલી બધી તો વૃદ્ધિ પામી ગઈ, જેથી એને અંદર રહેવા માટે જગ્યા નાની થઈ. અને માછલીએ પાછી રાજાને વિનંતી કરી કે આ કમંડળમાં તો હું દુઃખથી રહેવા માટે ઈચ્છતી નથી, આટલામાં તો મારું શરીર આવતું નથી, માટે મને વિશાળ જગ્યાની વ્યવસ્થા કરી આપો, જેથી કરીને હું સુખપૂર્વક મારું જીવન વ્યતીત કરી શકું. એટલે વિશાળ સ્થાન તમે તૈયાર કરી દો. રાજા કહે છે કે શું કરવું, કઈ ખબર પડતી. ચેક કરી લેજો ને વોલ્યુમ, કાલે નતું આવતું ને વોલ્યુમ, કાલે વોલ્યુમ નતું આવતું ને, કાલની કથામાં વોલ્યુમ નથી આવ્યું, ચેક કરી લેજો. હા, એટલે ચેક કરી લેજો એક વાર. એટલે એણે શું કર્યું, એક મોટું વાસણ લીધું અને એમાં જળ નાખ્યું અને એમાં પછી આ માછલીને મૂકી દીધી. 2 ઘડી પૂરી થઈ. હવે 2 ઘડી પૂરી થઈ એટલા સમયમાં તો 3 હાથ વધી ગઈ. પાછી માછલી રાજાને કહે છે કે આ પાત્ર પણ મને સુખે રહેવા માટે પૂરતું નથી, આનાથી પણ મોટું વિશાળ સ્થાન આપો. હું તમારા શરણે આવી છું અને રાજાનો ધર્મ જે શરણાગત વત્સલ, એટલે તમારે મારી વ્યવસ્થા કરવી જ પડશે. એટલે રાજા કહે છે કે ભાઈ હું શું વ્યવસ્થા કરું, સરોવરમાં નાખી દઉં. એટલે એને સરોવરમાં માછલીને પધરાવી દીધી. સરોવરમાં પણ આખા સરોવરને ઢાંકી દઈ મોટા માછલાના રૂપમાં તે વધી ગઈ
અને પાછું એણે રાજાજીને કહ્યું કે રાજા, આ જળ પણ જળચર પ્રાણીને કલ્યાણકારક નથી, માટે મને કોઈ એવી જગ્યાએ મૂકો જ્યાં પાણીનો સ્ત્રોત ખૂટે નહીં. એટલે રાજાએ અખૂટ જળાશયમાં મૂકવા માટે પ્રયત્ન કર્યો. રાજા હવે રાજા જે જળાશયમાં તેને મૂકે તે જળાશય જીવડી થવા લાગે છે. અને છેવટે રાજાએ નિર્ણય કરી લીધો કે આમને બીજે ક્યાંય મુકાય એવું નથી, પાછું સમુદ્રમાં મૂકવા જેવું છે, બીજો મારા માટે કોઈ ઓપ્શન નથી. એટલે રાજાએ શું કર્યું? સત્યવ્રત રાજાએ માછલીને પાછી જ્યાં હતી ત્યાં ને ત્યાં સમુદ્રમાં પધરાવી દીધી. કારણ કે પહેલા તો એનું નાનું સ્વરૂપ હતું, મૃત્યુનો ડર હતો, હવે તો મોટું સ્વરૂપ થઈ ગયું. હવે તો સમુદ્રમાં એ બીજાને ખાઈ જાય એમ હતી, એને તો કોઈ ખાઈ જાય એમ હતું નહીં. એ રીતે માછલીને રાજાએ સમુદ્રમાં નાખવા માંડી ત્યારે પાછી માછલી કહે છે કે હે વીર રાજા, અહીં તો બીજા મારા કરતા પણ મોટા મોટા બળવાન પ્રાણીઓ છે, મને ખાઈ જશે, માટે અહીંયા મને નાખશો નહીં. માછલાએ સત્યવ્રત રાજાને મોહમાં મૂકી. એને મોહ ઉત્પન્ન થયો કે આ શું કરે છે, ચરિત્ર કઈ ખબર પડતી નથી. કહે છે કે માછલાના રૂપમાં અમને મોહ પમાડતા તમે કોણ છો? આવું શક્તિશાળી જળચર પ્રાણી આજ સુધી મેં ક્યાંય જોયું નથી, સાંભળ્યું નથી. અને એક જ દિવસમાં 100 યોજનના સરોવરમાં વ્યાપ્ત થઈ જાય એવી સામર્થ્ય તો હરિનારાયણમાં જ હોય, બીજા કોઈમાં હોય નહીં. માટે હવે હું જાણું છું કે આપ નિર્વિકાર કૃપા જીવ પ્રાણી માત્ર ઉપર કરનાર પરમેશ્વર છો, અને આજે જળચર સ્વરૂપ ધારણ કરી અને વિહાર કરો. હે પ્રભુ, આપના ચરણોમાં મારા કરોડ કરોડ દંડવત પ્રણામ છે. શું કર્યું? રાજાએ એને જાણી લીધી કે આ તો ભગવાન છે. આપને નમસ્કાર છે, જગતની ઉત્પત્તિ સ્થિતિ એને જાય આપ જ કરો છો. સર્વ જીવ પ્રાણી માત્ર આપના જ આશ્રિત છે. સર્વ જીવ પ્રાણી માત્રનું કલ્યાણ પણ આપના હાથમાં છે. આપ જ જીવ પ્રાણી માત્રના પરમ મિત્ર છો, ભેદ દ્રષ્ટિથી રહિત છો, માટે આપના ચરણનું શરણ લેનાર ક્યારે નિષ્ફળ થતો નથી. કારણ કે જીવ જીવમાં ભેદ દ્રષ્ટિ કરે, ઉચ્ચ નીચ ભાવ કલ્પે, પણ ભગવાનના શરણમાં જે જીવ આવે એ કોઈ જીવ પ્રત્યે ભેદ દ્રષ્ટિ રાખતા નથી. ત્યાં કોઈ મારા વાળો નાના વાળો એવું ભગવાનની નજરમાં કઈ હોય. એટલે કહે છે કે હે ભગવાન, તમે તો ભેદ દ્રષ્ટિ રહિત છો, આપના શરણે જનાર ભક્ત તો ક્યારેય કોઈ કાર્ય નિષ્ફળ થતું નથી. આજે આપે મને આવા અદ્ભુત સ્વરૂપનું દર્શન કરાવ્યું, હું ધન્ય ભાગ્યશાળી બની ગયો. આવી રીતે ભગવાન કહે છે કે રાજા, આજથી 7મે દિવસે, બરોબર સાંભળજે શું કીધું, આજથી 7મે દિવસે ત્રિલોકી પ્રલય કાળના સમુદ્રમાં સંપૂર્ણપણે ડૂબી જશે. ત્રિલોકીમાં શું શું આવે? ભૂર ભુવર ને સ્વર્ગ, એટલે આ ત્રિલોકી સમુદ્રમાં ડૂબી જશે. ત્યારે હું તારા માટે એક નૌકા મોકલીશ, તને બચાવવા માટે નૌકા મોકલીશ. તે સમયે તો ઉચ્ચ નીચ સમસ્ત પ્રાણીઓના સૂક્ષ્મ શરીરોને, કેતા આપણું જે સૂક્ષ્મ શરીર છે ને, ઇન્દ્રિયોનું અંતઃકરણ વાળું, સ્થૂળ શરીર નહીં, પંચભૂત નહીં, કારણ શરીર નહીં, સૂક્ષ્મ શરીર, તથા ધાન્ય અને વનસ્પતિના બીજને તેમજ સપ્તર્ષિઓને સાથે લઈ અને મોટી નૌકામાં બેસી ગયો. પ્રકાશ રહિત એકાકાર સમુદ્રમાં પેલા ઋષિઓના તેજથી ગભરાયા વિના ફરજે. પ્રકાશ તો ક્યાં હશે નહીં, પણ ઋષિઓનું તેજ હશે, તપનો એનો પ્રકાશ હશે, એનાથી તું ફરજે નૌકામાં. વાયુને લીધે નૌકા કદાચ જોરદાર ડોલવા પણ માંડે તો પણ ગભરાઈશ નહીં. અને હું તારી પાસે આવીશ એટલે વાસુકી નાગ વડે તે નૌકાને મારા શિંગડે બાંધી દેજે. મારા શિંગડે એટલે મારું સ્વરૂપ પાછું મત્સ્ય સ્વરૂપ જ હશે, તો જ એને શિંગડે બંધાય ને. હું તને ઋષિઓ સહિત તે નૌકાને જ્યાં સુધી બ્રહ્માજી
આરામ કરશે, ફોડશે, રાત્રિ રહેશે. ત્યાં સુધી બ્રહ્માજીની રાત્રિ છે, જેટલો એનો દિવસ એટલી જ એની રાત્રિ. કેટલા વર્ષ? કેટલું? એક દિવસ 100 વર્ષ તો નહીં, 100 વર્ષ તો એનું આયુષ્ય છે. હા, 8,64 કરોડ વર્ષ. હા, રાત દિવસ. હા, એટલે એક રાત્રિ એટલે 4,32 કરોડ વર્ષ. એટલે એટલા સમય સુધી સમુદ્રમાં હું તને ખેંચતો કરીશ. ભગવાને શું કીધું? એટલા વર્ષ સુધી તને જીવતો રાખીશ અને તને સમુદ્રમાં ખેંચતો કરીશ. આવી સેવા કોણ કરે? એ વખતે હું તને પ્રશ્ન કરીશ અને ઉપદેશ આપીશ અને મારા અનુગ્રહથી તને મારો વાસ્તવિક મહિમા સમજાશે. તારા હૃદયમાં મારું યથાર્થ જ્ઞાન સિદ્ધ થશે. આટલું કહી અને ભગવાન અંતર્ધાન થઈ ગયા. ભગવાને જે સમય કહ્યો તે સમયની રાજા પ્રતીક્ષા કરવા લાગ્યો. પૂર્વ દિશા તરફ અગ્રભાગવાળા દળો પાથરી તેના ઉપર મત્સ્ય રૂપ ધારણ કરી કરેલા ભગવાનનું ધ્યાન કરવા લાગ્યો. અને પછી તો શું થયું? અચાનક મહાપ્રલયનો સમય આવી ગયો. સમુદ્રએ મર્યાદા મૂકી દીધી. 12 મહિન ખાગા થયા અને આ તો ભગવાનનું ધ્યાન જ કરે છે, ક્યાંય બીજે ધ્યાન દેતો નથી, કેવળ ભગવાનનું ધ્યાન કરે. એટલે ભગવાન એની રક્ષા કરી. નહીંતર એની ભગવાન રક્ષા કરત એ બધા મરી ગયા તો એ ક્યાંથી બચવાનો? ભગવાનનું જ ધ્યાન કરતો હતો એટલે એની પાસે એક નૌકા આવી અને ઔષધિ લતા સપ્તર્ષિઓની સાથે એ નૌકામાં બેસી ગયો. મુનિઓએ પ્રસન્ન થઈ સત્યવ્રતને કહ્યું કે રાજા, તમે બહુ શુદ્ધ છો, કારણ કે તમે ભગવાનના ધ્યાન પરાયણ છો. માટે સંકટથી અમારું રક્ષણ કરો, અમારું કલ્યાણ કરો. રાજાએ ભગવાનનું ધ્યાન કર્યું અને અચાનક જ નૌકાની બાજુમાં શિંગડા વાળું માછલું પ્રગટ થયું. એ માછલું સોનાનું હોય, 1 લાખ યોજન મોટું હતું. આખું સોનાનું માછલું, 1 લાખ યોજન મોટું. અને માછલાના શિંગડામાં વાસુકી નાગ રૂપી રોરડીથી નૌકાને બાંધી અને સત્યવ્રત રાજા પરમેશ્વરની ખૂબ ભાવથી સ્તુતિ કરવા લાગ્યો. જો ભગવાનને રાજી કરવા માટે એને શું કર્યું? સ્તુતિ પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમે મારા ઉપર કાયમ પ્રસન્ન રહેજો. અનાદિ અવિદ્યો બહતાત્મ સંવિદ તન્મૂલ સંસાર પરિશ્રમાતુરા યદૃચ્છયેહો પસૃતાય માપ્નુયો વિમુક્તિ દોનઃ પરમો ગુરુર્ભવાન જેનો અબુદ્ધોયમ નિજ કર્મ બંધનઃ સુખે ક્ષયા કર્મ સમિહતે અસુખમ યત્સેવયાતામ વિદુનોતિ સન્મતિમ ગ્રંથિમ સ વિંદ્યાદ હૃદયમ સનો ગુરુ. આવી રીતે સરસ મજાની ભગવાનની સ્તુતિ પ્રાર્થના કરી અને ભગવાનને રાજી કરી લીધા. હે પ્રભુ, આપ કેવા છો કે સંસારમાં જેની આપના ઉપર કૃપા થાય એને આપ મુક્તિ આપી દો છો. આપ પરમ ગુરુ છો. દુષ્ટ બુદ્ધિવાળા મનુષ્ય સુખની ઈચ્છાથી આપની સેવાથી દૂર રહે છે, પણ જે આપની સેવા કરે છે એની હૃદયરૂપ ગ્રંથિને ધીરે ધીરે કાપી નાખો છો અને નિર્વાસનય કરો છો. માટે આપ જ પરમ ગુરુ છો, અવિનાશી છો. આપ જ મારા કાયમ અખંડ ગુરુ થાઓ. આપ જ મારા માટે ઉપાસ્ય છો. સંસારના બધા જ મનુષ્યો ભેગા થઈ અને કોઈ કોઈના ઉપર કૃપા કરે ને તો એ કૃપાના 10,000માં ભાગ જેટલો પણ તમારા જેટલી કૃપા કોઈ કરવા સમર્થ નથી. હું કીધું? કોઈ જીવ કોઈના ઉપર કૃપા કરે ને તો ભગવાન આપણા ઉપર જેટલી કૃપા કરે છે એનો 10,000માં ભાગ જેટલી પણ કોઈ આપણા ઉપર કૃપા કરી શકતું. આવી અદ્ભુત સ્તુતિ કરે છે અને કહે છે કે મારે આત્મ સાક્ષાત્કારની ઈચ્છા છે, બીજી કોઈ મારા અંતરમાં ઈચ્છા નથી. કોઈ મારું પ્રિય નથી, કોઈ મારું મિત્ર નથી. આપ જ મારા મિત્ર છો, આપ જ મારા પ્રિય છો, આપ જ ગુરુ છો, આપ જ ઈશ્વર છો, આપ જ જ્ઞાન સ્વરૂપ છો. આપ જ મારા હૃદયમાં અખંડ બિરાજમાન રહો. વાસનાઓથી મને મુક્ત કરો.
આવી રીતે ખૂબ સ્તુતિ પ્રાર્થનાઓ કરી અને એના હૃદયમાં સ્વસ્વરૂપનો પ્રકાશ પ્રગટ થયો. સત્યવ્રત રાજાને ભગવાનનો સાક્ષાત્કાર થઈ ગયો અને સાંખ્ય યોગ કર્મકાંડ જેના દ્વારા ભગવાનને જીવ ઓળખવાનો પ્રયત્ન કરે છે એ એને નૌકામાં બેઠા બેઠા ભગવાનનો સાક્ષાત્કાર થઈ ગયો. ભગવાને એને આશીર્વાદ આપ્યા કે આ કલ્પમાં વૈવસ્વત નામે મનુ થઈશ. આ કલ્પ એટલે હવેનો કલ્પ, અત્યારે ચાલુ છે, અત્યારે વૈવસ્વત મનવંતર ચાલે. એ જ સત્યવ્રત રાજા હતો જેને મત્સ્ય ભગવાનની આરાધના કરી. અત્યારે એ મનુ છે અને આ આખ્યાન રાજર્ષિ સત્યવાન તથા માયાથી મત્સ્ય મળેલા વિષ્ણુ ભગવાનના સંવાદ રૂપે છે. આ શ્રવણ કરવાથી મનુષ્ય તમામ પ્રકારના કષ્ટ થકી છૂટી જાય છે. જે મનુષ્ય મત્સ્ય અવતારની કથાનું એમને આ પ્રાગટ્ય દિવસે કીર્તન કરે છે એના તમામ સંકલ્પો સિદ્ધ થાય છે અને અંતે અક્ષરધામને પ્રાપ્ત કરે છે. પ્રલયકાળના જળમાં બ્રહ્માની શક્તિઓ ક્ષીણ થઈ અને ત્યારે મુખમાંથી વેદો જેમણે લાવ્યા હૈગ્રીવ દૈત્યને માર્યા. આવા મત્સ્ય ભગવાનના ચરણમાં કરોડ કરોડ વંદન. સહજાનંદ સ્વામી મહારાજની જય. મત્સ્ય ભગવાનની જય. શ્રી પ્રેમ શ્રી ધર્મ સર્વદેવેશ્વર ભક્તિ ધર્માત્મજમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સહજાનંદ સ્વામી.
Hare